Can you imagine, please imagine, moksha is a palace. Moksha is a palace. એ પેલેસના 4 ગેટવેઝ છે. વિઝ્યુલાઇઝ કરો. અને એ 4 ગેટવેઝ પર ગેટ કીપર છે. 4 દ્વાર છે અને એ 4 દ્વાર ઉપર ગેટ કીપર્સ છે, જેને કહેવાય દ્વારપાલ. Now you want to enter the palace of moksha. તો સામાન્ય ભાષામાં બોલે તો પેલેસ ઓફ હેવન, પણ હેવન એટલે સ્વર્ગ છે, પણ સમજવા માટે આ વચલી લાઈનને સમજાય એટલે પેલેસ ઓફ હેવન. And there are 4 gateways. And on every gateway there is a દ્વારપાલ, gatekeeper. હવે આ ગેટકીપરના કન્સેન્ટ વિના આ ગેટકીપરના, જો આ સમજવું બહુ અગત્યનું છે આજે કેમ સમ ઉપર બોલાવવાનું છે. આ ગેટકીપરની પરમિશન વિના, આ ગેટકીપરના કન્સેન્ટ વિના, આ ગેટ દ્વારપાલની સંમતિ વિના, વિધાઉટ પ્લીઝિંગ ધ gatekeeper you can't enter the gate of moksha, gate of the palace of moksha. Consent, permission, pleasing, sammati. So what is this consent? What is this pleasing the gatekeeper? Taking permission of the gatekeeper. What is that? અર્થાત આ 4 દ્વાર પર જે દ્વારપાલ છે એ 4 ગુણો છે. અને આ 4 ગુણો જ્યાં સુધી તમે કલ્ટિવેટ ન કરો ત્યાં સુધી યુ કેન નોટ એન્ટર ધેટ ગેટ ઓફ પેલેસ ઓફ moksha. You cannot enter, you cannot experience the bliss of liberation. You cannot experience the bliss of self-realization. આત્મજ્ઞાન બોલો કે મોક્ષ બોલો, એના અનુભવ તમે કરી શકો નહીં. મેં ગઈકાલે જ કીધેલું ને, થોડું માથું ને ગળું સાથ નથી આપ, પણ આજે 4:15 વાગે પછી મેં ટાગોરનું ગીત ગાયું. તારી જો હાક સુને ના આવે, પ્લુત છે, દીર્ઘ નથી, પ્લુત છે, બહુ લંબાવાનું. તારી જો હાક સુને કોઈ ના આવે તો એકલો જાજે રે. અને પછી મેં કીધું, જો હે ગલું, હે માથું, તમને કહું છું સાથે ચલો, પણ તમે નહીં આવો તો મારી ચૈતન્ય ખુમારી તો જશે. જરા જુદી રીતે મેં અર્થ કર્યો. ત્યારથી ડાયા થઈને આવી ગયા કે જો આ જવાનો જ છે તો એના કરતાં એને સાથ આપીએ તો સારું. So let's go back to the gatekeepers. Palace of moksha, 4 gateways. On every gateway there is a gatekeeper, and that gatekeeper are the 4 virtues. Till you don't please the gatekeeper, arthat, till you don't cultivate these 4 virtues, આ 4 ગુણો, ત્યાં સુધી you cannot enter the palace of moksha. Which are they? કયા છે આ 4 દ્વારપાલ? શમ, વિચાર, સંતોષ, સત્સંગ. આ 4 જે મૂક્યા છે એ ક્રમ નથી. પહેલા શમ આવશે, પછી વિચાર આવશે, પછી ક્રમ તો એ છે કે પહેલું સત્સંગ આવશે, પછી શમ આવશે, પછી સંતોષ આવશે, પછી વિચાર આવશે. ક્રમ તો એ રીતે છે કે સત્સંગ કરશો ત્યારે તો ભાન પડશે કશાયોના આવેગોને શાંત રાખવાનું. સત્સંગ પ્રાપ્ત થયે આવેગો શાંત થાય છે, તૃષ્ણા શાંત થાય છે, આવેગ શાંત થતાં શમ, તૃષ્ણા શાંત થતાં સંતોષ, અને એનાથી આત્મવિચાર, સેલ્ફ એન્ક્વાયરી સ્ટાર્ટ થાય છે. એટલે ક્રમ તો આ છે. શમ, કામનેસ ઓફ માઇન્ડ, ક્વાયટ્યુડ, પ્યોર, પીસફુલ, મન શાંત, મન શુદ્ધ, આ બધું શમમાં આવશે.
વિચાર, સેલ્ફ એન્ક્વાયરી, સ્ટાર્ટિંગ ફ્રોમ ધ વર્લ્ડ. આ બધા વલગના છે, રાખું કે હું પરિહરું, જગતનું સ્વરૂપ શું છે, આ મારા છે કે મારા નથી, જેના સતત મને વિકલ્પ રહે છે. આપણે એક એક વિષય ડિટેલમાં કરવાના, તમે એક એક વર્ડ હમણાં સમજી લો. શમ, કામનેસ ઓફ માઇન્ડ, શાંત શુદ્ધ મન. વિચાર, સેલ્ફ એન્ક્વાયરી, આત્મવિચાર. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું, કોના સંબંધે વલગના છે, રાખવું કેવું પડે. કોઈક વાર એ જાગૃત થઈ જાય, અહીંયા કોઈ જાગૃત ન થાય. હું કોણ છું, કબૂતરની વાત કરું છું. હું કોણ છું, ક્યાંથી થયો, એકદમ મન વગડામાં આપણે સત્સંગ કરતા હોય એવું નથી લાગતું. આમથી આમ દોડ્યા કરે. એ લોકોનો સંવેગ જોઈને તમારો સંવેગ ઢીલો પડે છે. ઓકે, તો સેલ્ફ એન્ક્વાયરી, યુ આર અન્ડરસ્ટેન્ડિંગ એક્ઝેક્ટલી. જાત અને જગત સંબંધી તમે પૂછ કરો. વોટ ઇઝ ધ પર્પસ ઓફ માય લાઈફ, વોટ શુડ આઈ બી ડુઈંગ, વોટ ઇઝ એક્સપેક્ટેડ ફ્રોમ ધીસ મનુષ્ય જન્મ, એક્સેટ્રા એક્સેટ્રા. એ સેલ્ફ એન્ક્વાયરી. સંતોષ, કન્ટેન્ટમેન્ટ. સાવધાન, બિકોઝ તમે સાંભળ્યું કન્ટેન્ટમેન્ટ ઓફ યોર સાધના. હવે જેટલું કરો છો ને, હવે સંતોષ. હવે આટલી સેવા બહુ છે, આટલી સાધના બહુ છે. 2 ટાઈમ દેવ વંદન કરો, 2 ટાઈમ ક્ષમાપના કરો, 2 ટાઈમ હું એકદમ સંતુષ્ટ છું. કન્ટેન્ટમેન્ટ ઓફ મટીરિયલ થિંગ્સ એન્ડ અચીવમેન્ટ્સ. હજી આ નવો ધંધો કરવો છે, હજી પેલું કરવું છે, હજી કંઈક પદ પ્રાપ્ત કરવી છે, હજી હરવું છે, ફરવું, એમાં થોડો સંતોષ. તો તમારી અંતરયાત્રા સ્પીડ પકડશે. સો quietude or calmness of the mind, sham. Self enquiry, vichar. Santosh, contentment of material possessions and achievements. And last, satsang, association with the enlightened. પણ દર વખતે એનલાઇટન ના મળે તો એસોસિએશન વિથ ધ વાઇઝ, જે આ માર્ગમાં ઘણા તારાથી આગળ છે, અથવા તો જે આત્મ પ્રાપ્ત પુરુષ છે. એસોસિએશન ઓફ ધી એનલાઇટન્ડ બીંગ્સ, એનલાઇટન્ડ વન્સ. જો એટલું સમજી લો કે આ પહેલું દ્વાર જે છે શમ, અથવા તો આપણી ભાષામાં કહીએ તો ઉપશમ. કામનેસ ઓફ ધ માઇન્ડ means what? Non-impulsive responses. When you respond to a situation in an impulsive way, it is called reaction. When your responses are impulsive, so this is called not a response but a reaction. So non-impulsive to be non-reactive is actually sham. ઘટનાઓ ઘટશે, ભૂતનું સ્મરણ થશે, ભવિષ્યની કલ્પનાઓ થશે, યોજનાઓ થશે, બધું થાય છતાં તું નોન રિએક્ટિવ રહી શકે. તારું ધાર્યું થાય ત્યારે બી નોન રિએક્ટિવ. મેં કીધેલું ને, કેટલું સરસ આ ધૂન નીકળી. જો આ ધૂન, આ મારું સિલેક્શન હતું ને ધૂનનું. મેં હાર્ડલી કંઈ કામ કર્યું છે પર્યુષણ નિમિત્ત, પણ આ ધૂન કોને સિલેક્ટ કરી હતી? જયજી ગર, તો ખાલી માઇક પર ગાવ છો, સિલેક્ટ કોને કરી હતી? નાઉ ધીસ ઇઝ અ રિએક્શન. તારું ધાર્યું થયું તો પણ કંઈક થાય છે, ભલે પ્રગટ કરે કે ન કરે. હું નિખાલસ છું એટલે મેં પ્રગટ કરી દીધી. તમે મનમાં રાખશો કે મારા કારણે આ બધું સરસ થયું, અને તારા પ્રમાણે ન થયું તો પ્રગટ થશે બધી તારી પ્રતિક્રિયાઓ. સો શમ શું કરશે? તમને નોન રિએક્ટિવ બનાવતું જશે, નોન ઇમ્પલ્સિવ બનાવતું જશે. એન્ડ ધેટ ઇઝ ઉપશમ. It's the ability to stay calm in any situation. આ અબિલિટી તમારે વધાર્યા કરવાની છે ઉપશમ ગુણ. So ability to stay calm, learning to ignore
લર્નિંગ ટુ સે લેસ એન્ડ લેસ ઓફ સોરી. આખો દિવસ કાન ખેંચ્યા કરે, તને ભાન છે કે આ માફીનો ભાવ, ક્ષમાપણાનો ભાવ સારો છે, પણ તું કેટલો મૂળ છે એ સમજાય છે? આખો દિવસ મિચ્છામી દુક્કડમ, યુ નો ધ મિનિંગ ઓફ મિચ્છામી દુક્કડમ, રાઈટ? મિચ્છ આમી દુક્કડમ. મિચ્છ મિથ્યા થાવ, ઇરેજ થાવ. આમી મારું, દુક્કડમ દુષ્કૃત્ય, મેં જે ખોટું ખરાબ કર્યું હોય એ બધું ઇરેજ થાવ, ઇરેજ થાવ. યુ ગોટ ઇટ? મિચ્છામી. આખો દિવસ તને મિચ્છામી દુક્કડમ કહેવું પડે, આખો દિવસ તારે સોરી કહેવું પડે, એ સારી વાત છે, પરંતુ એ ખરાબ વાત છે. તે એકરાર કર્યો અને આલોચના કરી અને ક્ષમાપના કરી, એ દ્રષ્ટિએ સારી વાત છે, પણ તું વારંવાર ચૂક્યા કરે છે, એ બતાડે છે કે તું કેટલી મૂળ અવસ્થામાં છે. તારા જીવનમાંથી હવે સોરી ઓછું થવું જોઈએ, એટલે કે ભૂલો કરી અને એકરાર ના કરવો જોઈએ. એ તો અહંકાર થઈ ગયો. ભૂલો ના થવી જોઈએ. શમ ગુણ આવી ગયો ને બેન, એટલે તમારે વહુને સુધારવી નથી. સંતોષ ગુણ આવી ગયો ને, એટલે એના બચ્ચા થાય તો ઠીક અને ન થાય તો ઠીક, તમને સંતોષ છે, કારણ કે હવે આત્મબચ્ચુને સંભાળવાનું છે. શમ ને સંતોષ આવી ગયો, હવે તમારે શું વિકલ્પ કરવાના આવ્યા? તો કે હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું. કેટલી સરસ રીતે વાત કે શમ સંતોષ આવે અને આ બધું સત્સંગના માહોલમાં થાય તો આત્મવિચાર તરફ જ જવાનું હતું. આ 4 ગુણોનું તું દ્રઢતાથી પાલન કરજે. 4 નહીં થાય તો 3નું કરજે. 3નું પણ ન થાય તો 2નું પાલન કરજે. અને 2નું પણ ન થાય તો કોઈ બી 1નું પણ પાલન કરશે ને બીજા આવી જશે. આ 4 વચ્ચે એવો સરસ વોકી ટોકી છે. હું એ જોઉં છું તો પછી આખો દિવસ, હા શું કહેવાય ને, વોકી ટોકી કહેવાય. એવું કનેક્શન છે આ 4ને કે પહેલા એ આને ખુશ કર્યો હોય તો મેસેજ પહોંચી જાય કે તું બી ખુશ, તું બી ખુશ, તું બી ખુશ. એને એન્ટ્રી આપી દે છે. એક ખાટલો છે, તમને શું છે, રાઈટ? તો બધું હું દ્રષ્ટાંત કેવી રીતે આગળ વધારું? શું છે તમને? શું છે? એક ખાટલો બહુ દૂર છે. ખાટલાને કેટલા પાયા? 4, બીકોઝ ઇટ્સ નોટ અ રોકિંગ ચેર, રાઈટ? 4 પાયા છે. તમારા હાથમાં એક પાયો બી આવી ગયો ને, તમે એને ખેંચીને આખા ખાટલાને સમીપમાં લઈ આવશો. દેવો તિર્યંચો બધા પુષ્કળ લાગે છે મનુષ્ય કરતા. જે રીતે વૃષ્ટિ થઈ રહી છે ત્યાં ખાટલો તમારે શું છે? હમણાં હું તમારા સંવેગને પૂછતો હતો. તમારે શું છે? ખાટલો દૂર છે, ખાટલાના 4 પાયા છે, એક પાયો બી તમે ખેંચીને સમીપ લાવો, 4 એ 4 આવે છે. એકદમ સરસ રીતે કે 4નો જ પુરુષાર્થ કરજે, પણ નહીં કરી શકે તો 3નો, નહીં કરી શકે તો 2નો, 2નો બી નહીં, 1. કહું કયો? સત્સંગ. Satsang is the most important pio. Why? Why? It is most easy and effective. Easy, effective. So most important. સૌ સાધનમાં પ્રભુ કહે છે, સૌ સાધનમાં સત્સંગ એ બલવાન સાધન છે. અને સત્સંગ કરતા જાઓ અને સવાર સાંજ આવી તે કશાયના ઉપશાંત કરવાની વાત આવે, થોડો તો તું ઢીલો થશે કે નહીં? શમ ગુણ is the most precious wealth you have and the least you have valued. એની વેલ્યુ તમે કરી જ નથી, કારણ કે કોઈ ચીજને સુધારવા માટે તમે શમ ગુણ ફેંકી દેવા તૈયાર છો, કોઈ ચીજને બદલવા માટે તમે કશાયમાં આવવા તૈયાર છો. એ જ બતાવે કે યુ ડોન્ટ વેલ્યુ ઇટ, યુ આર રેડી ટુ સેલ ઇટ ચીપ. યુ આર રેડી ટુ સેલ ઇટ ચીપ ઓન ધ સ્લાઇટેસ્ટ પ્રોવોકેશન. સ્લાઇટ પ્રોવોક થાઓ તમે એન્ડ યુ આર રેડી ટુ સેલ ઇટ. તમારા શમ ગુણને વેચી કાઢશો સસ્તામાં. સો
a word of insult, one unfulfilled desire. આજે છોકરાઓ બેઠા છે ને, આમ દરરોજ કોલેજ હોય, આજે બેઠા છે એટલે મેં જરા સમજાય રીતે બોલું છું. સો one word of insult, one unfulfilled desire, slightest headache, થોડું માથું દુખે, આટલા માત્રથી યોર માઇન્ડ ગેટ્સ ઇરિટેટેડ. કારણ કે અબિલિટી ટુ સ્ટે કામ તમારી બહુ ઓછી છે. અબિલિટી ટુ સ્ટે કામ વિચ ઇઝ કોલ્ડ શમ ઓર ઉપશમ, એ એટલી ઓછી છે કે નાની ચીજ લિટલ પ્રોવોકેશન અને યુ ગેટ ઇરિટેટેડ એન્ડ ડિસ્ટર્બ, અને પછી આગળ જે એની પ્રતિક્રિયાઓ ચાલે. સો વેન યોર માઇન્ડ કેન રિમેન કામ under the greatest provocation, when your mind can remain calm under the greatest provocation, when everything around you is in sixes and sevens, ગડબડની સ્થિતિમાં હોય ત્યારે પણ if you can remain calm, then can you claim કે તમારે શમ ગુણની પ્રાપ્તિ થઈ છે. Are you clear? The ability to stay calm in the greatest of provocation. નાની નાની વાતમાં નહીં. તને ખાલી ચૂપ રહેવાનું કીધું હોય કે અહીંયા મૌન રાખજો, એમાં તો તું ગાંડો થઈ જાય. અહંકારની મૂર્તિ. તને 1 કરોડ ભાવ તો મિનિમમ છે સમ્યક દર્શન પહેલા. કારણ કે કોઈ ઘટના જ નથી, આ એ જ સમજાવવામાં આવશે. આ કોઈ ઘટના જ બની નથી પ્રોવોક થવા માટે. તને કીધું અહીંયા બધા ભેગા થયા છો, અવાજ નહીં કરતા, શાંત રહેજો, શાંત ઉભા રહેજો, પૃથ્વીમાં શાંત ઉભા રહેજો, દર્શન કરવા માટે ઉભા રહેજો. અને તને આટલું વણસી ગયું, તારા 1 કરોડ ભાવ છે, 15 ભાવ નહીં. 15 ભાવ તો સમ ગુણ સહિત ભક્તિપૂર્વકનો યોગ હોય તો તારે 1 કરોડ ભાવ છે. કારણ કે જેટલી નાની ચીજમાં તને ખોટું લાગી જાય એટલું વધારે તારું ભ્રમણ છે. અને કાનમાં ખીલા ઠોકાય ને ન થાય તો તું એ જ ભાવના અંતે મોક્ષે જવાનું. એકદમ સ્પષ્ટ. મહાવીર જન્મ આવે જ છે પાછા. અને મહાવીર પ્રભુની એ દશા કે જેને મોક્ષનું કામ કર્યું છે એને કેટલી ઝડપથી આ બધું કાર્ય કર્યું છે, કરવું છે. તો બહુ સુંદર રીતે રાણીના ઉપદેશમાં ઉપદેશબોધ અને સિદ્ધાંતબોધ. ઉપદેશબોધમાં વૈરાગ્ય ઉપશમની વાત આવશે પાત્રતા બનાવવા માટે, અને સિદ્ધાંતબોધમાં ધ મેટાફિઝિક્સ, ધ ફિલોસોફી, તત્વજ્ઞાન, 6 પદ વગેરેની વાત આવશે. હું આ પકડું છું, વૈરાગ્ય ઉપશમ. વૈરાગ્ય અને ઉપશમ આવે તો તમારી પાત્રતા બને છે. તમારી પાત્રતા બહુ કામ કરવાથી ને એનાથી નથી આવતી. તમારી એ આધ્યાત્મિક પોસ્ટ, બાહ્ય પોસ્ટ તો જે બી કારણથી મળી જાય તમને, તમે ટ્રસ્ટી બની ગયા, તમે HOD બની ગયા, વોટએવર, પણ આંતરિક પદ તમને મળશે જેમ જેમ વૈરાગ્ય અને ઉપશમ વધારે વધશે. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં યોગ્યતા માટે 4 લક્ષણો બતાડ્યા છે. આત્માર્થીની યોગ્યતા માટે કશાયની ઉપશાંતતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેદ બોલો ને પ્રાણી દયા. એમાંથી 2 વૈરાગ્ય માટે છે, 2 ઉપશમ માટે છે. કશાયની ઉપશાંતતા અને પ્રાણી દયા. પ્રેમ, પ્રાણી દયા અને કશાયની ઉપશાંત, આ 2 ઉપશમ માટે છે. માત્ર મોક્ષ અભિલાષ અને ભવે ખેદ, આ 2 વૈરાગ્ય માટે છે. એટલે ટૂંકમાં એ 4 લક્ષણ, એમાં વૈરાગ્ય અને ઉપશમનો બોધ પ્રભુએ કર્યો છે. મેં કીધું ને કે આત્મસિદ્ધિ શાસ્ત્રનું ઊંડાણથી અધ્યયન કરશો, તમારે બીજે ક્યાંય જવું નહીં પડે. તમારું બધું જ સ્પિરિચ્યુઅલ શોપિંગ બંધ થઈ જશે. કોઈ જિજ્ઞાસા માત્ર નહીં રહે. આ ગ્રંથમાં શું છે, આ ગ્રંથ કરતો હું હવે સમયસા લેવાના છે, આઈ એમ વેઇટિંગ ફોર ઇટ. ભાઈ, આત્મસિદ્ધિનો અભ્યાસ નથી કર્યો તે, એનાથી જુદું કશું જ નથી. એમાં તું આનાથી કંટાળ્યો છે એવું લાગે છે. તારે થાકવાનું હતું સંસારથી, તું થાકી ગયો છે આત્મસિદ્ધિ કરી કરીને એવું લાગે છે. આટલો બધો ઉલ્લાસ બી યોગ્ય નથી. એક જણનો નેમીજી સાક્ષીમાં છે, એક જણે કીધું કે આઈ એમ વેઇટિંગ બાપા, વેન યુલ ટેક સમયસાર. મેં કીધું આ માણસ પર ચોકડી માર. તું કે એ તો પ્રભુ કેટલો સત્સંગનો ઉલ્લાસ દેખાડે છે.
મેં કીધું વાય ઇઝ વેઇટિંગ ફોર સમય સર, વાય ઇઝ નોટ વેઇટિંગ ફોર ટુડે? આ સાંપ્રદાયિક આગ્રહ છે, આ તત્વ જિજ્ઞાસા નથી. એટલે એને બહુ હસવું આવે કે બાપા જે અમને એમ લાગે કે આ બહુ આગળ છે, તમે એને બહુ પાછળ મૂકો. જેને એમ લાગે કે આનામાં બુદ્ધિના ઠેકાણ નથી, ભૂલ પર ભૂલ પર ભૂલ પર ભૂલ, 35 વર્ષથી ભૂલ સિવાય કાંઈ નહીં, તો હું કહું કે આનું ઉપાદાન સારું છે, એક દિવસમાં ફટાક કરીને બદલાશે. એટલે કે તમારી સાથે રહેવાની એ જ મજા છે. તમને શું લાગે છે એ પૂછપૂછ કર્યા કરે, હવે જવાબ નથી આપતો હું. પણ એને એ જાણવું હોય કે આનું તમે શું યોજના કરો છો, આનું તમને ભવિષ્ય શું ભાષે છે, આનું ઉપાદાન કેવું સ્ટ્રોંગ છે, એ કેટલો પુરુષાર્થ ઉપાડી શકશે આ ભાવમાં, એ અત્યારે કેટલી ક્રિયા કરે છે એ જોવાનું બંધ. પણ એ અંતરમાં કેવા ગુણો કેળવે છે કે જ્યારે કંઈક થશે અલ્પ ક્રિયાથી ઊંચી પ્રાપ્તિ થઈ જશે. અલ્પ ક્રિયાથી. આ છોકરી પસંદ કરી છે મારા છોકરા માટે, બહુ ધાર્મિક છે, 4 અઠ્ઠાઈ કરી છે. મેં કીધું જોજો કેવા દાંડિયા રાસ થશે. જો તમે આ ભૂખ્યા રહેવાને ધાર્મિકતામાં માન્યું ને, એટલે તમે એટલી હાઈ એક્સપેક્ટેશન રાખશો તમારી વહુ પાસે કે તમારે દાંડિયા રાસ થશે નવરાત્રિ સિવાયના ટાઈમમાં. પ્રભુએ સુંદર વાત કરી કે જ્યાં તીવ્ર વિષયાશક્તિ છે ને ત્યાં તીવ્ર કષાય શક્તિ, ત્યાં જ કષાયો થાય છે. ઈચ્છાઓ માત્ર મોક્ષ અભિલાષના કારણે બીજી ઈચ્છાઓ છીન પામી હોય તો તમને ગુસ્સો શેના ઉપર આવશે, તમને અહંકાર શેના ઉપર? એટલે આ બધા કષાયોનું કારણ છે તૃષ્ણા, તારી વિષયાશક્તિ. એટલે પાત્રતા માટે વૈરાગ્ય, ઉપશમ, આત્મસિદ્ધિના 2 લક્ષણો અહીંયા અને 2 લક્ષણો અહીંયા. આર યુ વેરી ક્લિયર? એમાંથી આપણે ઉપશમ ઉપર આજે વિચાર કરીએ છીએ. ઉપશમ. કોઈને બ્લડ પ્રેશર છે બાપા? અહીંયા બ્લડ પ્રેશર છે, અમને બધાને સરખા લાગે છે દવાથી. કોઈને બ્લેડર પ્રેશરનો પ્રોબ્લેમ છે, ડાયાબિટીક છે કોઈ? હું વોશરૂમ યુઝ કરીને આવું અને જેવો સત્સંગ પૂરો થાય પાછો વોશરૂમ જાઓ, કારણ કે આપણે બ્લેડર પ્રેશર જરા વધારે. ઓકે, હવે જે ત્રીજું બોલીશ ને એમાં લગભગ બધા હાથ ઊંચા કરશે. કોઈને કશાય પ્રેશર રહે છે? ઓહ, અહીંયા કોઈને નથી. તમે નવા હો કે જૂનો, તમારે જવાબ તો આપવા જ પડશે. હા, એટલે હાથ ઊંચો કરજો, એકદમ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જેવો. ઓકે, then this satsang is for you. Then this satsang is for you. બ્લડ પ્રેશર ને બધું તો શું છે, એક ગોળી ઠોકી દીધી એકદમ નોર્મલ. લાસ્ટ વીક 107 સુધી ગયેલું, એમાં બધું 85 પર છે. એક ગોળી કા ચમત્કાર. બ્લડ પ્રેશરનું બી હું મેન્ટેન કરું છું, હું પાણી પીને આવતો જ નથી, આ કરતો નથી, એટલે એ બી પ્રેશર હમણાં ઓછું છે. સારું, કશાય પ્રેશર એવું છે ને કે જ્ઞાનીની અમૃત વાણીથી જાય, બાકી કોઈ ચીજથી જાય નહીં. તો ઉપશમ એટલે શું? તારા કષાયો, તારા આવેગો, તારા આવેશો, તારા ઇમ્પલ્સિવ જે રિએક્શન્સ છે એનું શાંત થવું, દેટ ઇઝ શમ, દેટ ઇઝ ઉપશમ. જે તારું છટકી જાય છે ને એ છટકવાનું બંધ થઈ જાય. અસમર્થ બને આખી જગત તને છટકાવવામાં. તારું ખરાબ બોલે, તારો આક્ષેપ કરે, તને ફિઝિકલી અસોલ્ટ કરે, બધું કરે, છતાં તારું છટકે જ નહીં. વાય? બીકોઝ ધી એબિલિટી ટુ સ્ટે કામ, એની કેપેસિટી બહુ વધી ગઈ છે. એબિલિટી એટલી બધી સ્ટ્રોંગ કે ગમે તે થાય તારા કશાય ઉત્પન્ન થતા નથી. આ કશાયો શાંત કેવી રીતે થાય એ થોડી વાત કરી અને પછી શ્લોકમાં પ્રવેશ. કશાયો શાંત કરવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અહીંયા? તો તમને માનસિક રીતે ફેરવી જજો કે તમે શું પ્રયત્ન કર્યા છે કે જેથી તમારા કશાયો શાંત થાય. હું તો બોલીશ હમણાં, હું 2 ચીજ બોલીશ, પણ તમે મેન્ટલી ફેરવી જાઓ કે ખરેખર તે કોન્શિયસ એફર્ટ મૂકી છે તારા કશાયો શાંત કરવા માટે, કાયાના લેવલ પર, વચનના લેવલ પર, પણ એ 2 તો ઠીક, માનસિક લેવલ પર વિચ યુ હેવ હાર્ડલી એક્સપ્રેસ્ડ, પણ જ્ઞાનીના પેલા કેમેરામાંથી ચટકતું નથી
કેટલો શાંત બેઠો છે, આમ કરચલી બી નથી ફોrehead ઉપર, અને કે આ અનંતાનુબંધી કસાય છે. આ અનંતાનુબંધી કસાય બેઠો છે. એક જગ્યાએ તો વડવામાં પ્રભુએ કીધું આ અનંતાનુબંધી કસાય આવી રહ્યો છે. એ વ્યક્તિ અનંતાનુબંધી કસાયના ભાવમાં આવી રહ્યો હતો, તો એના નામથી નહીં કીધું, બિકોઝ પ્રભુ છે ને એ કોઈ દિવસ ફાઇનલ જજમેન્ટ નહીં આપે, લેબલ્સ નહીં લગાડે. એટલે કે આ અનંતાનુબંધી કસાય આવી રહ્યો છે અને જશે, અને એક જ સત્સંગમાં એનો કસાય શાંત થઈ ગયો. વડવાનો પ્રસંગ છે. સત્વિરોધી પરિણામ ને સત્પુરુષની આશાતનાથી એવા વિચારો અને ભાવોથી ધસમસ કે હમણાં અમને ખુલ્લા પાડી દઉં છું, એમનો આ કરી દઉં છું, આ કરી દઉં. અને પ્રભુ પાસે આવીને એટલો શાંત થયો અને નીકળતા તો કે તમે જ સાચા છો, તમે જ સાચા છો. આવા ચમત્કાર. એટલે વાત આપણે છે, તમે કંઈક ટ્રાય કરી છે કશાયોને શાંત. મને ખબર તમે ક્રોધના સંદર્ભમાં જ સાંભળી રહ્યા છો. માન માયા લોભ તો ડઝન્ટ એક્ઝિસ્ટ ફોર યુ એઝ કશાય. ઇટ્સ ઓકે, કોઈ બી એક કશાયથી સ્ટાર્ટ કરો, એક પાયાથી ખેંચો, એક કશાયથી સ્ટાર્ટ કરો, તો તમે હમણાં 15 સેકન્ડ આપું છું, તમે ફેરવી જાઓ કે તમે શું પ્રયત્ન કર્યા, જે બી કશાય તમને તમારામાં દેખાયા છે તેમાં કયા વિચારનું અવલંબન લીધું. કોઈને કોઈક તો વિચાર કરવો પડ્યો હશે. કયા વિચાર? હવે હું જે કહું છું એ કેટલું ટેલી થાય છે તે તમે જોજો. થશે જ, હું માનું છું. કારણ કે જે બે કારણથી કશાયો શાંત થાય છે, બે તત્વો ઉપર વિચાર કરવાથી કશાયો શાંત થાય, એ કોઈને કોઈક સ્વરૂપે તમે વિચાર્યું હશે તો જ તમારા કશાયો શાંત થયા હશે. એક્ઝેક્ટ આ શબ્દ કોઈ વાર નહીં હોય, પણ ક્યાંક ને ક્યાંક આ એક જ મહેનત કરવાની છે કશાયોને શાંત કરાવવા. તો બે ચીજ કહી દઉં છું. આ નો તમારી ઉત્સુકતા ઘણી વધી ગઈ છે. જે મેં કદી કોઈ સત્સંગમાં 25 વર્ષથી કીધી જ નથી. આટલી ઇમ્પોર્ટન્ટ ચીજ મેં કીધી જ નથી 25 વર્ષથી. એમ જે ઉપશમથી યોગ્યતાની શરૂઆત થાય છે, મોક્ષ માર્ગની શરૂઆત થાય, તમને એમ નથી લાગતું કે આ મેં 92માં જ કીધું હશે, 94માં જ કીધું હશે? હા, બે ચીજનું અવલંબન સાંભળી લો થોડું વિસ્તારથી જઈ, અને પછી સીધું સમગુણનો મહિમા જ ગાવાનો છે. સમયુક્ત પુરુષને વંદનીય છે, સમયુક્ત પુરુષ દર્શનીય છે, સમયુક્ત પુરુષ જ વિશ્વાસ કરવા યોગ્ય છે. સમનો પ્રયત્ન કરો અને સમયુક્ત પુરુષ કેવા હોય, આ વાત છે શ્લોકમાં. એ તમે સમજી લો, પછી ફાસ્ટ જઈ શકશો. મને એમ કે આજે 8:20 શરૂ થયું તો વાર હું 9:45 પૂરું કરી શકીશ. બે જ વિચારના તમને મદદરૂપ બનશે. નંબર 1, કર્મ સિદ્ધાંતનો વિચાર. કોઈને કોઈ સ્વરૂપમાં કર્મ સિદ્ધાંતનો વિચાર, અને એનાથી પેલો વ્યક્તિ માત્ર નિમિત્ત છે એવું કન્ક્લુઝન. નંબર 1, કર્મ સિદ્ધાંતનો વિચાર અને પેલો નિમિત્ત માત્ર છે એવું કન્ક્લુઝન. અને તમે જો એના પછી જ કશાયો શાંત થવા લાગ્યા છે. જ્યાં સુધી એને કરતા માનો છો કેવી રીતે શાંત થાય? એક. બીજું, સ્વદોષ પ્રત્યે દ્રષ્ટિ. આ ન આવે કે મારામાં સારો ઈગો વધારે છે, મારી જ એક્સપેક્ટેશન તીવ્ર છે. આ જ્યાં સુધી નહીં આવે તમારા કશાયો શાંત નહીં થાય. જો મેં આ કદી કીધી છે આ બે વાત, રોજ કહું છું. અચ્છા, આ બેને ફ્યુઝ કરીને એક કેપ્સ્યુલમાં મૂકું, કારણ કે હમણાં જમાનો એવો છે, રાઈટ? બે ત્રણ કોમ્બિનેશન ભેગા કરીને એક દવા, એ એક ગોળીમાં આપું, જગત નિર્દોષ ભાસે. એક કેપ્સ્યુલ કો જગત નિર્દોષ ભાસે તો કશાયો શાંત થાય. હવે બે કોમ્બિનેશન છૂટા પાડવું તો કે એક કર્મ સિદ્ધાંતનો વિચાર કરીને બીજા નિમિત્ત માત્ર લાગે, અને બીજી બાજુ સ્વદોષનું દર્શન થાય. આ વિષમ પરિસ્થિતિ છે, એ મારા પાસ્ટ દોષનું ફળ છે, એટલે એ મારો જ દોષ છે પાસ્ટનો.
વિષમ ભાવ ઉત્પન્ન થાય છે તો આ મારું પ્રેઝન્ટની ભૂલ છે, પેલી ભૂતકાળની ભૂલ છે, આ વર્તમાનની ભૂલ છે. ભૂલ કોની છે? દોષ કોનો છે? સ્વદોષ પ્રત્યે દ્રષ્ટિ. જરાક સમજવાની કોશિશ કરી. કોઈએ તમારું અપમાન કર્યું, કોઈએ તમારું નુકસાન કર્યું, અપમાન કર્યું કે નુકસાન કર્યું, તરત જ આ વિચાર કર, ચાલ ગુસ્સો આવ્યો કે નહીં આવ્યો? હા, પહેલાંની આ કેરલેસનેસથી કે પહેલાંની છેતરપિંડીથી મને આ નુકસાન થયું અથવા તો મારું આ અપમાન થયું, ગુસ્સો આવ્યો કે નહીં? તરત તમે કર્મ સિદ્ધાંતનો વિચાર કર્યો. કર્મ સિદ્ધાંતનો વિચાર કર્યો એટલે આ ફળ કેમ મળ્યું? આવું ફળ મને કેમ મળ્યું? કારણ કે મેં બીજ રોપ્યું હતું. મેં જે બીજ રોપ્યું હતું આજે નહીં, એ તું ભૂલી જાય એટલે પોતાને નિર્દોષ નહીં માનતો. હા, તું ગેસ ઉપર કાંઈ મૂકીને આવ્યો ને ભૂલી ગયો અને બધું બળી ગયું એટલે તું નિર્દોષ. તને યાદ નથી કે પૂર્વ ભવમાં તે આવું કર્યું હતું, એ વિસ્મૃત થઈ ગયું છે, એ ફોરગોટન. દેટ ડઝ નોટ મીન તું નિર્દોષ છે, પણ તું માને છે હું બિચારો જગતને કિયા સિતમ. આવું છે કોઈ મૂવી સોંગમાં છે આવું? કિસને કિયા? જગતને. આ તારું અજ્ઞાન બોલી રહ્યું છે. ક્યાં કિયા? સિતમ. જેમ જેમ કર્મ સિદ્ધાંત અને સ્વદોષ તરફ, અરે આઈ એમ ધ ટોર્ચરર એન્ડ આઈ એમ ધ ટોર્ચર્ડ. ટોર્ચરર પણ હું છું ને ટોર્ચર પણ હું જ છું. એમ ધીમે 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 ખુલશે તારો અહંકાર, થોડો થોડો શાંત થશે પછી. પણ જ્ઞાનીના સત્સંગમાં રહેશે ને બહુ સ્કોપ નથી અહંકાર કરવાનો બી. કારણ કે લોજિકથી પકડશે, રેડ હેન્ડેડ પકડશે, પ્રેક્ટિકલી પકડશે, ભક્તિ ઇમોશનલી પકડશે, તને એવી રીતે પકડશે કે આમ કરવું જ પડશે તારે. જ્ઞાનીના જડબામાંથી પેલું ઇટ્સ ટાઈગર્સ પ્રે, પેલું ટાઈગર્સ જોઝ, રમન મહર્ષિએ કહ્યું તેમ કે એકવાર જડબામાં આવી ગયો ને બિચારો કે હવે મને કાં તો છોડો કાં તો ખાઈ જાઓ. આવી રીતે પ્રેમ કરીને વિરહ નહીં આપ્યા કરો, કાં તો મને એક બનાવો ને કાં તો તમને હું ભૂલી જાઉં. એવી સ્થિતિ નહીં થાય, ભૂલી નહીં શકાય. પછી પેલો ટાઈબર કહે છે કે હું છોડીશ તો નહીં તને, તને સરકવું હોય મારી અંદર તો સરક, છોડીશ તો નહીં. આટલો પુણ્યોદય તારો પ્રગટ થયો છે, ઉદિત થયો છે, તો હવે એને બરાબર હાયરમાં જ ઇન્વેસ્ટ કરવાનું છે. સો કોઈએ અપમાન કર્યું, કોઈએ નુકસાન કર્યું, ગુસ્સો શરૂ થયો, કર્મ સિદ્ધાંતનો વિચાર શરૂ થયો. પેલો તો નિમિત્ત માત્ર લાગવા માંડે છે. અરે તે બીજ રોપ્યું, એ મોટું થયું અને એ ફળ બન્યું. અરે જ્યારે તે બીજ રોપ્યું ત્યારે પાણી, પવન ને તડકો બી હતો. તેમ છે આ બધા તો તમે કર્યું ને, પવન પાણીને બધું કોન્ટ્રીબ્યુટ કરે છે ને, પવન પાણી પ્રકાશ. તો કે હા, બીજ નહીં રોપતો અને પવન પાણીને પ્રકાશ હશે, એમાંથી ફળ ઉત્પન્ન થશે. અરે દર વખતે તું દુઃખી થશે ને ત્યારે કોઈને કોઈ પર સંયોગ હશે જ. એને નિમિત્ત માનવા કે કરતા માનવા એ ડાપણ વાપરવાનું છે તારે. ડોન્ટ થિંક કે આમ કાંઈ નથી ને તને ક્રોધ આવી રહ્યો છે. કંઈ ને કંઈ ઘટના બનશે જ, કોઈને કોઈ વ્યક્તિ હશે જ. એને નિમિત્ત માનવો કે એને કરતા માનવો, એમાં ડાપણ છે, એમાં તારું સમ્યક જ્ઞાન છે. વેરી ક્લિયર. એટલે કર્મ સિદ્ધાંતનો વિચાર કરી અને એમને ઉપક નહીં કરતા ટિલ યુ રીચ ધ કન્ક્લુઝન, એ નિમિત્ત માત્ર છે. આ તો પવન, પાણી, પ્રકાશ, આ તો નિમિત્ત માત્ર છે. એ ખાલી એ હોત ને તો આ ઘટના નહીં ઘટતી. આ બીજ રોપાયું છે એનું ફળ છે. પેલા બધા તો સેકન્ડરી કોઝિસ છે ખાલી. પ્રાઇમરી કોઝ ઇઝ માય સીડ વિચ હેઝ ટર્ન્ડ ઇન્ટુ ધીસ ફ્રૂટ. હવે તમારા કશાયો શાંત થશે જેમ જેમ તમે આ વિચાર પર. જો એક સિમ્પલ વાત છે કે જેમ જેમ આ આવે અને એની સાથે સ્વદોષ, બરાબર. એક વખત પહેલો ઉપાય છે કે કર્મ સિદ્ધાંતનું જ્ઞાન ટાઈમસર હાજર થઈ જાય, ટાઈમસર હાજર થાય. નહીં તો પશ્ચાતાપ વખતે હાજર થાય તો બહુ લાભ નથી. જાગૃતિ. સો કર્મ સિદ્ધાંતનું જ્ઞાન સમયસર હાજર થાય એક, અને સ્વદોષ દેખાવા લાગે. અરે પૂર્વ ભવમાં મેં જે કોઝ આપ્યા એની જ આ ઇફેક્ટ છે. આઈ એમ લિંકિંગ ઇટ વિથ કર્મ સિદ્ધાંત. જે મેં કોઝ આપ્યા
એની આ ઇફેક્ટ છે. ઓર યુ કેન સે કોઝિસ હેવ બીકમ ઇફેક્ટિવ. ઇફેક્ટ બતાવી રહ્યા છે. સંસારીને ચિંતા એ હોય, ઇફેક્ટની ચિંતા હોય. સાધકને ચિંતા હોય, નવો કોઝ ન નાખી દઉં, નવું કોઝ ઉત્પન્ન ન કરું. કર્મરૂપી બેટરી ડિસ્ચાર્જ થાય છે, હું પાછી ચાર્જ નહીં કરી દઉં. આ કોઈ પૂર્વના કોઝ હમણાં ઇફેક્ટિવ થયા જ, એમાં હું એવી રાગ દ્વેષની પ્રતિક્રિયા ન કરી દઉં કે નવું કોઝ ઉત્પન્ન થાય, પછી પાછું કોઝની ઇફેક્ટ, અને આ પરિભ્રમણ ચાલ્યા જ કરશે, ચાલ્યા જ કરશે. તો સાધકને એ ચિંતા છે કે નવું કોઝ નથી નખાતું ને, બેટરી પાછી ચાર્જ નથી થઈ જતી ને તો ચાલ્યા કરવાની. અને સંસારીને એમ થાય કે હાય મારાથી આ ભૂલ થઈ, એનું શું ફળ મળશે, શું ફળ મળશે. અને સાધકને થાય કે આ જે ફળ મળ્યું છે એમાં નવું બીજ તો રોપાતું નથી ને. અરે જ્ઞાનીએ તો કહે છે કે દરરોજ તને સાંભળજો, દરરોજ તને 500 દોષ તારા દેખાય નહીં ત્યાં સુધી તું સમીપ મુક્તિગામી નથી. 500 કીધા, અનંત નથી કીધા. તમે તો સવારના બોલો છો હું તો દોષ અનંતનો. મેં થોડું તમને ડિસ્કાઉન્ટ આપ્યું કે ખાલી 500 રાખ. જ્ઞાનીએ તો અનંત દોષ કીધા, પણ મેં કીધું પ્રભુ તમારી જેટલી અપેક્ષા છે ને એટલી અમારી યોગ્યતા જ નથી કે અમે અમારામાં અનંત દોષો જોઈ શકીએ. અમે 500 રાખીએ છીએ. અમે 500 રાખીએ તો જલ્દી તમે મોક્ષ આપી દેજો, સમીપ મુક્તિગામી. તને દેખાય છે 500 દોષ? નો વેર, નો વેર કે સમીપમાં તને સમ્યક દર્શન બી થશે, ફોરગેટ મોક્ષ. નો વેર નિયર. તું સવાર સાંજ અટેન્ડ કરશે એટલે મોક્ષ નિકટ નહીં આવે. તારા કષાયો શાંત કરશે અને મોક્ષ નિકટ આવશે, એકદમ સ્પષ્ટ. તો બે ચીજ આપણે વાત કરી. એક કર્મ સિદ્ધાંત, એ દ્વારા કયા કન્ક્લુઝન પર કે પેલો નિમિત્ત માત્ર છે તો હું એના ઉપર ક્રોધ કેમ કરું છું. બીજી બાજુ સ્વદોષ, ભૂતકાળનો દોષ જેના કારણે આ પરિસ્થિતિ બની, કે વર્તમાનના દોષ કે જેના કારણે વિષમ ભાવ ઉત્પન્ન થયા. બહુ સિમ્પલ છે. જેવો સ્વદોષ દેખાય એટલે શું કરવાનું ભાવિન કુમાર? કર્ફ્યુ લગાડી દેવાનું, શૂટ એટ સાઇટ કરી દેવાનું. જેવો દોષ દેખાય શૂટ, મિચ્છામી દુક્કડમ, આલોચન, ક્ષમાપના. ચા ઢોલાય તો શું કરવાનું? બહેનો કહેશે ચા ઢોલાય તો ક્યારે કરવાનું? 2 સપ્ટેમ્બર. સંવત્સરી ક્યારે છે? એક તો આ વખતે દસમનો ક્ષય હતો, શ્રાવણ વદ દસમનો ક્ષય, એટલે જન્માષ્ટમી પછી તરત પર્યુષણ સ્ટાર્ટ થઈ ગયા એક જ દિવસના અંતરમાં. અને પાછો ત્રીજનો ક્ષય છે, એટલે પર્યુષણ જે 12થી સ્ટાર્ટ થવા જોઈએ તે 11થી સ્ટાર્ટ થઈ ગયા, તો જ 8 દિવસ પૂરા થાય. 11, 12, 13, 14 અમાસ, એકમ બીજ, ચોથ. એટલે આ વખતે વદમાં બી તિથિનો ક્ષય, સુદ ભાદરવા મહિનામાં બી એ, એટલે 2 સપ્ટેમ્બર છે. નેક્સ્ટ યર બહુ સારું છે, 15 ઓગસ્ટથી પર્યુષણ સ્ટાર્ટ થાય. વેન્યુ હજી નક્કી નથી, વેન્યુ નક્કી નથી, પરંતુ 15 ઓગસ્ટે આઝાદી ટુ આઝાદી છે. આઝાદ સ્વભાવથી લઈને આઝાદ દશા, એ યાત્રા કરીશું. એમ સામાન્ય વિષયને બધું આવી ગયું છે. નેક્સ્ટ પર્યુષણ હજી કાલે તો આપણા અડધા પર્યુષણ પૂરા થશે. ધર્મ શ્રવણની અપેક્ષાએ, ધર્મ શ્રવણની અપેક્ષાએ કાલ સવારના સ્વાધ્યાય પછી હાફ પર્યુષણ ઇઝ ઓવર. તમે તો હજી બધું આયોજન કરતા હતા, પૂરું થવા આવ્યું. કાલ સવારે હાફ ઓવર, 3.5 દિવસનું છે, એટલે 14 સત્સંગના હિસાબે પૂરું થવા. જાગ્રત થઈ જજો. તો કર્મ સિદ્ધાંત પકડ બરાબર થશે ને, એટલે તમે ધીમે ધીમે વિતરાગના અનુયાયી બન્યા છો ને, તો હવે વિતરાગી લોજિક વાપરો. વિતરાગના અનુયાયી છો એટલે જોરથી બોલો ને. આવા વિતરાગ ભગવાનની પૂજામાં તો કેટલો ઉલ્લાસ દેખાડતા હતા. હવે જ્યારે વિતરાગ સ્પિરિચ્યુઅલ લોજિક, યોર લોજિક વિલ સે, ધ વર્લ્ડલી લોજિક વિલ સે, આમ થાય તો ન્યાય, આમ થાય તો અન્યાય. સ્પિરિચ્યુઅલ લોજિક વિલ સે કે જે થાય છે બધું ન્યાયયુક્ત જ હોય છે. કારણ કે જો ન્યાયયુક્ત ન હોય તો કર્મ સિદ્ધાંત લોપ પામે. હું કર્મ સિદ્ધાંતના અંતર્ગત વાત કરું છું.
પછી સ્વદોષની સંબંધિત થોડી વાત કરીશ અને પછી વિષય પર, જો કે આ વિષય જ છે. કર્મ સિદ્ધાંત લોપ પામે જો તારી સાથે કંઈ અન્યાય થાય તો. તારી સાથે જો વિશ્વાસઘાત થાય તો કર્મ સિદ્ધાંત લોપ પામે, કારણ કે આ તારા જ કરેલા કર્મનું ફળ છે, એટલે બરાબર ન્યાય છે. ઇફ યુ હેવ ફોરગોટન ઇટ્સ યોર પ્રોબ્લેમ. તને પૂર્વભાવમાં તે શું કર્યું એ તું ભૂલી ગયો હોય તો તું સ્પિરિચ્યુઅલ લોજિક પર જા કે મને તે જ આવી શકે જે મેં કર્યું હોય. એમ ગો ઓન ધ સ્પિરિચ્યુઅલ લોજિક. વિતરાગનો અનુયાયી હોય તો વિતરાગનું લોજિક વાપર, તારી કુબુદ્ધિનું લોજિક ન વાપર. જે લોજિક દુનિયામાં કામ કરે છે એ દુનિયામાં જ ફેરવશે તને, અને જો વિતરાગી લોજિક વાપરશે તો તું વિતરાગ બનશે. ચોઇસ ઇઝ યોર્સ. મકાન બન્યું મારું, થોડું મસાલો નાખો એમાં. કોઈ મારું મકાન બાલ્યું, બોલો હવે ગુસ્સો આવે કે નહીં ભાવિન કુમાર? ઓહો, એ જો કેવા તત્વ ચિંતન કરે છે. તમે એકદમ પરમ ઉપશમ દશા પ્રાપ્ત થઈ હોય એવી લાગે છે, કે સુષુપ્તિ પ્રાપ્ત થઈ હોય એવું લાગે છે. કારણ કે તમારે તત્સન બોલવાનું કે મકાન બન્યું હોય તો એટલો ક્રોધ નહીં આવે, પણ કોઈએ બાલ્યું છે, કોઈએ બાલ્યું એમને બળી ગયું હોય તો તમે કહેશો હવે શાંત સ્વીકાર કરો, કારણ કે આમ બી શું કરી શકવાના હતા, કોને કોર્ટમાં લઈ જતે તમે. પણ કોઈએ બાલ્યું, ન્યાય થયો કે અન્યાય? ન્યાય થયો કે અન્યાય? આટલું સરસ તારું ઘર કોઈએ બાળી નાખ્યું. વર્લ્ડલી લોજિક, સ્પિરિચ્યુઅલ લોજિક. વાય ન્યાય? જે બને છે એ તારા કર્મનું ફળ છે. તે પૂર્વે કોઈના ઘર બાલ્યા હશે એટલે તારું ઘર આ સમયે બલવાનું જ નિશ્ચિત હતું. એમાં પહેલો તો નિમિત્ત માત્ર થયો. જો તારા કર્મમાં ન હોય તો ઇન્દ્ર ચંદ્ર દેવેન્દ્રમાં બી તાકાત નથી તારા ઘરને ટચ કરવાની, પણ તારા કર્મમાં હોય તો કોઈની તાકાત નથી તને બચાવવાની, પણ કોઈની તાકાત નથી તને બચાવવાની. એટલે તારા ઘરને બચાવવાની, તારા અંતરને બચાવી શકે, તારા ઘરને બચાવી નહીં શકે. જો આ સમયે 9:15 તારું ઘર બલવાનું હોય તો. મેં નેમીજીને એક ગાળ આપી, નેમીજીએ મને 3 આપી. કાલ્પનિક દ્રષ્ટાંત છે, યુ કેન અન્ડરસ્ટેન્ડ. હજી હું તો આપી શકું, પણ એ 3 આપે એવું તો કદી બને નહીં. મેં કેટલી આપી? તે સામે કેટલી આપી? મારા પ્રત્યે મારી સાથે અન્યાય થયો કે નહીં? વર્લ્ડલી લોજિક. ઓબ્વિયસલી મેં 1 આપી તો મેક્સિમમ એને 1 આપવી જોઈએ, 3 કે નહીં આપી? તો વર્લ્ડલી લોજિક સાથે કે મારી સાથે અન્યાય થયો, સ્પિરિચ્યુઅલ લોજિક. 2 પેલા 4 બહુ પેલા મેં તને બીજી 2 આપી હતી ને, ત્યારે તું શાંત રહ્યો તો. કાલ્પનિક છે. આ બિચારો વિચારવા બેઠો કે ક્યારે મેં આપી હતી. પેલા ભાવમાં 2 આપી હતી મેં, અને તું ચૂપ રહ્યો તો. મને જે 2 મળવી જોઈએ તે. આ ભાવમાં મેં 1 આપી, એની સામે મને મળી. હિસાબ ચોખ્ખો, ચોપડો ચોખ્ખો. આ સાધકની દ્રષ્ટિ હોવી જોઈએ કે અરે સરસ થયું, આ ચોપડો ચોખ્ખો થઈ ગયો. આમ ચોપડો ચોખ્ખો થાય ને એટલે બહુ બિઝનેસમેનને બહુ સારું લાગે કે આમ બધું મળી ગયું બરાબર. 2 પેલા ભાવની, 1 આ ભાવની, આપનો અકાઉન્ટ ક્લોઝ. મારા તરફથી 3 આવી હતી, તારા તરફથી 3 આવી ગઈ, એવરીથિંગ ક્લોઝ. હિસાબ ચોખ્ખો થયાનો આનંદ વર્તે છે મને. મને પેલી 3 ગાલનું અપમાન નથી વેદાતું, પણ મને પેલો હિસાબ ચોખ્ખો થયો એનો આનંદ વર્તાય છે. એટલે આ બધું તમે જુઓ તો લાગે કે બધું જ સંસારમાં મારી સાથે જે બને છે ન્યાયયુક્ત બને છે. ન્યાયયુક્ત જ, અન્યાય છે જ નહીં. એક્સિડન્ટ છે જ નહીં, અકસ્માત છે જ નહીં, વિશ્વાસઘાત જેવું કંઈ છે જ નહીં. બરાબર હિસાબ ટેલી થાય છે. એ ભાવમાં મેં કર્યું તો આ ભાવમાં એને કર્યું, હિસાબ ચોખ્ખો. અરે આ બુદ્ધિ કુદાકુદ મારે છે. બુદ્ધિ કુદાકુદ માર્યા કરે છે. આમ કેમ કર્યું, આમ ન કરવું જોઈએ, આમ થવું જોઈએ, એને સીધો કરવો જોઈએ, એને સમજાવવું તો જોઈએ.
આ બધી બુદ્ધિની સાધક છે ને, આવું બધું નહીં કરે. દુનિયા શું કહેશે એ સાધકને? તમારી બુદ્ધિ વહી ગઈ છે કે શું? પેલો આવો કેસ ઠોકે છે, સાવ ખોટું તમારી જમીન લઈ લીધી, ઉઘરાણી નો સમય છે અને પેલો આપતો નથી ને કે મને ફોન બી નહીં કરવાના. કોણ કે? જેની પાસેથી આપણે પૈસા લેવાના હોય એને આપણે ફોન કરીએ કે ભાઈ ક્યારે આપશે, તો પાછો આપણે દબડાવે કે છે ને દરરોજ સવારના ફોન નહીં કરવાના. અને બુદ્ધિ કેવી કુદાકૂદ કરે, પણ સાધકની બુદ્ધિ નહીં કરે. અને સાધક કંઈ નહીં, મારા કર્મમાં આ કાં તો ચોપડો ચોખ્ખો થતો હશે એવું લાગે છે. જો પેલાની દાનત જ નથી આપવાની એટલે તો પ્રોપર ચોપડો ચોખ્ખો થાય. એટલે દુનિયા તમને શું કહેશે? તમારી બુદ્ધિ ખલાસ થઈ ગઈ, તમારી બુદ્ધિ વહી ગઈ છે. કાઠિયાવાડી બોલતો હશે. આ તમારે કહેવાનું, યસ મારી બુદ્ધિ વહી ગઈ છે, હવે ખાલી નિર્મલ જ્ઞાન જ રહ્યું છે. બુદ્ધિ ગઈ, ખાલી નિર્મલ જ્ઞાન સાથે જીવ છું. હવે આ બુદ્ધિના કુદાકુદથી હું મુક્ત થયો. સી સો બ્યુટીફુલ. બધું જો ભાઈ, બે હવે સિમ્પલ લાસ્ટ ચીજ કહી દો. બે ન્યાય છે, એક વિકલ્પ વધારનારું ન્યાય, એક વિકલ્પ ઘટાડનારું ન્યાય. એક લોજિક એવું છે જેનાથી વિકલ્પ વધે છે, એક લોજિક એવું છે જેનાથી વિકલ્પ ઘટે છે. તમારે શું જોઈએ છે નક્કી કરો. જો તમે વિતરાગી ન્યાય સ્પિરિચ્યુઅલ લોજિક વાપરશો તો તમારી બુદ્ધિ નિર્વિવાદ થશે. નિર્વિવાદ કેમ? કારણ કે ઇટ હેઝ નથિંગ ટુ આર્ગ્યુ નાઉ. નિર્વિકલ્પ થશે. નો ઓપ્શન્સ. આઈ વોન્ટ ટુ ગો ઇન ગ્લેડ એક્સેપ્ટન્સ. નિર્વિવાદ થશે, નિર્વિકલ્પ થશે. બસ નિવેડો આવશે. તારું આજે કસાયનું ગૂંચવાવાળો છે એમાંથી નિવેડો આવશે. સો ઇઝ ઇટ વેરી ક્લિયર? તો એક હતું કર્મ સિદ્ધાંતને સમજી અને સામેવાળો નિમિત્ત માત્ર છે એ કન્ક્લુઝન પર આવું, એ વાત કરી. બીજો પોઈન્ટ શું હતો? સ્વદોષ દેખાય અને એના કારણે પેલો નિર્દોષ ભાસે. સ્વદોષ દેખાય, તમારા આખા આ પ્રસંગની અંદર તમને તમારો દોષ દેખાય તો બીજા બધા તો નિમિત્ત બી શું કામ નિર્દોષ જ. એ લોકો ઉપસ્થિતિ બી નથી એ લોકોની. જા નિર્દોષ પૂરેપૂરા. હા, તું બહુ ટૂંક સમયમાં આત્મજ્ઞાન પામવાનું. જો તારું આવું વલણ હોય બહુ સુલભ છે તારા માટે. પણ આ એક્સરસાઇઝ કરવામાં જીવન ગાળો છો કે ખાલી સવાર સાંજ સાંભળ્યા કરો છો? આ જો પ્રયોગાત્મક અભ્યાસ થોડો ટાઈમ બી થયો, કોઈ બી ઘટના બને તારે દુઃખનો અનુભવ થાય, અશાંતિનો અનુભવ થાય, ક્લેશનો અનુભવ તો હજી પણ થશે. તમારે ખાલી એક શોધક તરીકે, એક સાધક તરીકે શું વિચારવાનું? કોના કારણે આ થયું? કોના કારણે આ થયું? એક વ્યક્તિએ બીજા વ્યક્તિની ચોરી કરી, એટલે કે આનું કંઈક ચોરાયું અને આને ચોરી કરી. તો આ જે ચોરાયું અને જે બિચારો દુઃખી થયો એ કોના કારણે થયો? એકદમ સિમ્પલ વાત પૂછું છું. વર્લ્ડલી લોજિકથી નથી પૂછતો, સ્પિરિચ્યુઅલ લોજિકથી પૂછું છું. વર્લ્ડલી લોજિકથી મારા દુઃખનું કારણ, જો તમે વર્લ્ડલી લોજિક જ વાપર્યા કરશો ને તો વર્લ્ડમાં જ રહેશો. તમે સ્પિરિચ્યુઅલ લોજિક વાપરશો તો જ તમે વર્લ્ડની બહાર જશો. આનું ચોરાયું, આને ચોર્યું. આર યુ ગેટિંગ ઇટ? ચોરનાર અને જેનું ચોરાયું છે તે, આ બે રહ્યા. હવે આને વર્લ્ડલી લોજિકથી વિચારવું છે કે મારું આ બધું આ મેસનું કારણ શું? આના કારણે. અને વ્યવહાર દ્રષ્ટિથી બરાબર પણ છે. વ્યવહાર દ્રષ્ટિથી કેટલીક વખત વ્યવહાર અનુસાર બી આપણે કરવું પડે, પણ પરમાર્થ દ્રષ્ટિ ચૂકવાની નહીં. આ જ હવે હું સ્પિરિચ્યુઅલ લોજિકથી જોઉં તો કે જે ભોગવે એની ભૂલ બાપા. આનું ચોરાયું ને તો એની જ ભૂલ, કારણ કે પૂર્વે એને ચોર્યું હશે અને એ હી ગોટ ફ્રી. તે વખતે એને સજા નહીં મળી એટલે પેન્ડિંગ હતું, ત્યાં આજે પૂરું થયું. તો આ જે ભોગવે છે એની જ ભૂલ. અરે જે ભોગવાવે છે એની ભૂલ નહીં, અને જે ભોગવે છે એની ભૂલ.
આ સ્પિરિચ્યુઅલ લોજિક છે. પેલાએ આટલું કર્યું તો એની ભૂલ ખરી કે નહીં? તો કે બિલકુલ નહીં, તારા હિસાબમાં જ લખ્યું હતું, તારા હિસાબ ચોપડામાં જ લખ્યું હતું કે આટલા તને એને આપવાના છે, તે એને લઈ લીધા. આટલી બી તસદી તને કેમ આપવાની કે તારે પેલા તારે તિજોરીમાંથી કાઢીને આપવાના? એને જાતે જ લઈ લીધા કે તમે સત્સંગ કરો સવાર સાંજ. તમારે કોઈ તસદી ન, હું જ હિસાબ ચોખ્ખો કરી દઉં છું. આ સાધકને હર્ષ થાય કે બોલો લાસ્ટ વહુનું કોઈ દેવું હતું, પૂરું થઈ ગયું. હવે તો જ્ઞાની બનવું ડિફિકલ્ટ છે એમ નહીં, સાધક બનવું ડિફિકલ્ટ લાગે છે. કારણ કે આવું સ્પિરિચ્યુઅલ લોજિક તારા મનમાં પ્રસંગે આ જ્ઞાન હાજર થવું જોઈએ. તારું જ્ઞાન વધાર અને તારું જ્ઞાન ટાઈમસર હાજર કર, તો તું મુમુક્ષુ છો. બહુ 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 સિમ્પલ વાત છે કે પૂર્વે જે કર્યું છે વિસ્મૃત થઈ ગયું છે. અને વિસ્મૃત થઈ ગયો એટલે તું બિચારો થઈ ગયો, તું નિર્દોષ થઈ ગયો. તું નિર્દોષ તો દોષ કોનો? તો કે બીજાનો. કોઈ બી એક તો દોષ વાળો છે ને. તો તું પોતાને નિર્દોષ માને છે ત્યાં સુધી બીજાના દોષો દેખાય છે, દોષારોપણ. હવે તું નિજ દોષ જોવા લાગે છે તો કે મારા દોષથી આ મને ભોગવવાનું આવ્યું, તો આના ઉપર દોષ કેમ આપું? યુ સી ધ હોલ લિંક. આ ચાર જ ચીજ યાદ કરજો: કર્મ સિદ્ધાંતનો વિચાર, અન્ય નિમિત્ત માત્ર, મારો દોષ દેખાય એટલે બીજા નિર્દોષ ભાસે. હવે આ ચાર સ્ક્વેરના ચાર કોર્નર્સ છે, એમાં કોઈ કશાય ઉગી શકશે નહીં, કોઈ કશાય ઉગી નહીં શકે. આ ચારમાંથી તમે ક્યાંક બી ખાટલાના કેટલા પાયા ભાઈ? 4. અને એમાંથી કયો લેવાનો? ચારે. એ તો પહેલામાં હતું સંતોષ. આમાં ચારે નહીં લો ને તો સંભવ નહીં આવે ભાઈ. તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો. હા, 4 આવે એટલે 1 લેવાનું, 4 આવ્યા એટલે 1 લેવાનું, એમ નહીં. દર્શન જ્ઞાન ચારિત્ર તપ કયું આરાધવાનું? ચારે. તો ભાઈ તમારા ઘરમાં વાસ જેવું કઈ હોય કે નહીં? સિમ્પલ ગુજરાતીમાં ઘાટકોપરમાં એને ફૂલદાણી કે. ફૂલદાણી એટલે બધા ઘણા દાણી સરનેમ વાળા ઘાટકોપરમાં છે, ફૂલદાનીના કારણે. ફૂલદાની. હવે આ ફૂલદાની આમ સરસ તમે ટેબલ પર રાખ્યું હતું, અને તમારો સર્વન્ટ હેલ્પર જે બોલતા હો સાફ કરતા કરતા એનાથી ફૂટ્યું. ચાલો, સ્ટાર્ટ યોર પ્રતિક્રિયા. આંખ છે કે બટન? 2 આંખ છે કે 2 બટન છે ફેસ પર? જોઈને નથી કરવા, આવું બધું નુકસાન કરવા માટે તને રાખ્યો છે, વગેરે વગેરે. સીન 2, ફૂલદાની. તમે પાસ થાય છો અને તમારું આ બધું ઘેરો એટલો છે ને, એ ફસાનો ફૂલદાનીમાં, અને ઉલટું થઈ ગયું ને ફૂટી ગયું. સ્ટાર્ટ યોર પ્રતિક્રિયા. થઈ જાય એવું, થઈ જાય. હવે આમ પાસ થતા હોય તો પણ તારે ત્યાં મૂકવું નહોતું જોઈતું ને. આવી બધી ડેલિકેટ ચીજ ઊંચી જ મૂકવી જોઈએ ને. કેમ આખી પ્રતિક્રિયા બદલાઈ ગઈ? નોકરે જ્યારે તોડ્યું ત્યારે આ બધું બુદ્ધિ વાપરવી હતી ને, ત્યારે બુદ્ધિ કુદાકુદ કરે છે. તું બહુ શાણો છે. તારું જજમેન્ટ પહેલું ફિક્સ છે કે તું નિર્દોષ, સામે વાળો દોષી, એ ફિક્સ જ છે. અને એ અનુરૂપ તું વિચારો સ્ટાર્ટ કરે છે. હવે તું ફિક્સ જ રાખ કે તું દોષી, અને બરાબર ને, તું દોષી ને, બિપિન દોષી નહીં, દોષ એટલે ગુનેગાર એમ. હા, એટલે તું દોષી અને સામેવાળો નિર્દોષ. આ જજમેન્ટ સાથે તું તારી વિચારના સ્ટાર્ટ કરતા અને તારા કશાયો શાંત થવા લાગ. કેટલું તમારા પૂર્વજોને તમારા આત્મકલ્યાણનો ભાવના હતી એટલે તમારી સરનેમમાં જ દોષી નાખી દીધી. તું દોષી, હું દોષી, હું દોષી, હું દોષી. હમણાં હું પૂછું કે દોષી કોણ, તો શું કહેશો તમે? હું દોષી. અનંત દોષોનું ભાજન, અનંત દોષો. પણ નહીં થાય તો 500 મિનિમમ. એટલી બધી ભૂલો જ નહીં કરવાની. હું છે ને બધા સાથે સારો જ બનું છું, પણ ખબર ને બધા કેમ મારી આડા જ ફરે છે.
આવું આખી જિંદગીમાં કોઈને એકાદ વાર બી વિચાર આવ્યો છે? હા, તો ઊંચા કરો. ઇટ્સ ગુડ, લિટલ એક્સરસાઇઝ ઇઝ ગુડ. આખા જિંદગીમાં એકાદ વખત તો આવ્યો જ છે, રાઈટ? તો હું બધા સાથે સારી રીતે વર્તું. ખબર નહીં કેમ આદત પડે છે. સ્પિરિચ્યુઅલ લોજિક, હવે આઈ ડોન્ટ હેવ ટાઈમ ફોર બોથ. સ્પિરિચ્યુઅલ લોજિક, તને જ કેમ આવા આડા મળ્યા? સાહેબને તો બધા સીધા મળ્યા છે. કોની ભૂલ? મને લાગે શુભ મુહૂર્તમાં પ્રવચન સ્ટાર્ટ થયું છે. એકદમ ફટાક કરીને કેમ તને જ આડા મળ્યા, પેલાને કેમ આડા નહીં મળ્યા? એમાં કંઈક બીજું તત્વ તો છે ને. અને એ છે પેલું 4 રસ્તા ઉપર એક કાંટો હતો. કાંટું એક છે ને, એટલે કાંટું, કાંટા નહીં કાંટો, ચાલો કાંટો. એક કાંટો હતો તે તારા પગમાં વાગ્યો. કાંટો કેવી રીતે અહીંયા છે? હજારો લોકો ત્યાંથી ગયા, કેમ તને જ વાગ્યું? તો એ કંઈક બીજું તત્વ બી છે ને, તારા પૂર્વના કર્મ. સીધો સીધો રસ્તા પર સ્લોલી એન્ડ નાઇસલી સાયકલ ચલાવતો હતો. કેવું? વિશાલની જેમ નહીં. હા, 2 લેન હોય તો વચમાં ચલાવવાનું એમ નહીં. એક કોલકાતા ડ્રાઇવિંગ છે, આમ નવાબની જેમ જ ચલાવવાનું. એમ કોઈ આ બાજુથી બી ના આવી શકે, આવે. બસ હવે તારો એકદમ દિવસો પાકી ગયા છે એકદમ. એકાદ વખત હવે આ કરશે ને, ચપ્પલ નીકળશે મારું. સીધો સીધો સારી રીતે હું સાયકલિંગ કરતો હતો. ઊંધી દિશામાંથી એક સ્કૂટર આવ્યું. ઊંધી દિશામાં રોંગ, ઠોકર મારી, મારો પગ તૂટ્યો. કોની ભૂલ? કોની ભૂલ? તો ચલો, તો હવે બ્લોગ સ્ટાર્ટ કરે. હવે કાંઈ મજા નથી આવતી. હવે બધું ભાઈ, બધું વ્યવસ્થિત છે અને હિસાબ ચોખ્ખો થાય છે. પૂર્વે ઘણા ગોટાળા કર્યા છે, એનું આ ફળ છે. નવા ગોટાળા મત કરો, નવા ગોટાળા નહીં કરો. જો એક વાત સમજી લો કે ભલે ભૂલ થઈ બી જાય, હા, દશા એવી ન્યૂન છે તો ભૂલ થઈ જાય, તરત જ માફી માંગી લેજો, ક્ષમાપના માંગી લેજો. આ પર્વ તો ક્ષમાપનાનું પર્વ કહેવાય છે. કેમ? કારણ કે પોસ્ટ બોક્સમાં ચિઠ્ઠી નાખો ને તમે, એક લેટર, યુ વિલ નોટ અન્ડરસ્ટેન્ડ. there used to be a red box with a black cap, અને આમ કાગળ લખવાનું, પછી વોક અપ ટિલ there, અને પછી એના મોઢામાં નાખવાનું. એવું છે. હવે તો બધું 1 ટિક 2 ટિક બ્લુ ટિક જેવી. So they won't understand. But have you seen any post box? હા, તો ચિઠ્ઠી હું લખું અને હજી ચિઠ્ઠી મારા હાથમાં છે, મેં બોક્સમાં નાખી નથી, હું ફેરફાર કરી શકું. એક વાર મેં નાખી દીધી પછી ફેરફાર નહીં થઈ શકે. તું જીવતો છે ને ત્યાં સુધી માફી માંગી લે. આ ગુનો કરીને તું મરી જશે ને પછી કોઈ ફેરફાર નહીં થાય. પછી જેવા કર્મ બાંધ્યા હશે એ તારે ભોગવવા જ પડશે. પણ અત્યારના તું કરી લે ને, બધું ભૂંસી શકે. ગમે તેવો કસાય કર્યો હોય તું ભૂંસી શકે. આમ દિલથી સંવત્સરીએ ક્ષમાપના માંગી લેજો. આ બધું ક્લિયર થતું લાગે, બધું ભૂસાતું હોય એવું લાગે, તમે મુક્ત થતા હોય એવું લાગે. મોક્ષ કોઈ એક દિવસની ક્ષણ નથી. દરરોજ થોડા મુક્ત થવાનું છે. દરરોજ થોડો મોક્ષ થવો જોઈએ તારે. આજે આ આખી ઘટનામાંથી હે પ્રભુ આપ પસાયો, હું મુક્ત થયો. નાવ દેટ ઘટના ઇઝ નોટ બોધરિંગ મી એટ ઓલ. એમ દરરોજ થોડો મુક્તિનો સ્વાદ લયા કરવાનો છે. આ શમ ગુણની પ્રાપ્તિ માટે, કશાયોના આવેગોને શાંત રાખવા માટે સંસ્કારો તો છે, હજી પ્રસંગો બી છે. સંસ્કારો બી છે, કર્મના ઉદયો બી છે, પ્રસંગો પણ ઘટે છે. સંસ્કારો બી છે એટલે જાગૃતિ જોઈશે. જાગૃતિ શેની રાખશો? કે જેના કારણે આવેગો શાંત રહે, ચિત્ત પ્રસન્ન, શાંત અને શુદ્ધ રહે. So we made a square which has 4 corners, 1, 2, 3, 4. Number 1, કર્મની વિચારણા. વર્તમાન જે બની રહ્યું છે એને ભૂતકાળ સાથે જોડી તો
ફર્સ્ટ કોર્નર કર્મ વિચાર, તો શું એનું ફળ મળશે કે બીજો જે સામે છે એ નિમિત્ત માત્ર લાગે છે, કારણ કે તારું કનેક્શન થયું છે તારી ભૂતકાળની ભૂલ સાથે, જેનું આ ફળ છે. એટલે આ કર્મ વિચારથી ભૂતકાળ સાથે જોડાવાના કારણે વર્તમાનમાં જે પાત્રો સામે છે એ બધા નિમિત્તરૂપ લાગે છે. વિસ્તાર નથી કરતો, રિકેપ કરું છું. તો કર્મ સિદ્ધાંતની વિચારણાથી વર્તમાનના સર્વ સંયોગો, જડ ચેતન એ બધા નિમિત્ત રૂપ ભાસે છે. બીજું કોર્નર, પોતાના દોષો જણાય. પહેલામાં ભૂતકાળના હતા, હવે વર્તમાનના દોષ જણાય. થર્ડ કોર્નર, ફોર્થ કોર્નર, આખું જગત નિર્દોષ ભાસે. દોષી ભાસે તો કશાય જાગે અથવા વધે, પણ નિર્દોષ ભાસે એટલે જે થોડા ઘણા ઉત્પન્ન બી થઈ ગયા હોય એ બી શાંત થવા લાગે. વેરી ક્લિયર. કર્મ વિચાર, ભૂતકાળ સાથે જોડાણ, એના કારણે વર્તમાનના પાત્રો. સ્ક્વેર બનાવો છો, જલ્દી લખો છો. કર્મ વિચાર, ભૂતકાળ સાથે જોડાણ, એના ફળ રૂપે સેકન્ડ કોર્નર. બીજા નિમિત્ત રૂપ લાગે, વર્તમાનના પાત્ર નિમિત્ત રૂપ લાગે. થર્ડ કોર્નર, પોતાના વર્તમાનના દોષ જુએ. હવે ભૂતકાળના દોષ જોવું હોય તો પહેલા કોર્નરમાં હતું, વર્તમાનના દોષ જુએ એટલે આખું જગત નિર્દોષ પાસે. 500 જેટલા દોષ જીવનમાં દિવસમાં જો જણાય તો એને સમીપ મુક્તિગામી કીધો છે. અને એ રીતે આપણે વિચારણા કરી. અને આ ચારના કારણે અંતર વિચાર, અંતરમાં શું બને છે તો કે જે કંઈ થયું રહ્યું છે મારી સાથે જે કંઈ થઈ રહ્યું છે એ પરફેક્ટ છે, એક્ઝેક્ટ છે, ન્યાયયુક્ત છે, અન્યાય નથી, અકસ્માત નથી, ચમત્કાર નથી. વિતરાગ દર્શનમાં ન અન્યાય છે. અન્યાય બોલો એટલે કર્મ સિદ્ધાંતને માનતા નથી. એનો લોપ કરી નાખ્યો, તત્વનો લોપ કરી નાખ્યો, તીર્થનો લોપ કરી નાખ્યો, ભગવાનનો લોપ કરી નાખ્યો તે તારા જીવનમાં. જેવું તે કીધું કે મારી સાથે અન્યાય થઈ રહ્યો છે, ત્યાં તે ભગવાનના વચન ઉપર પગ મૂકી દીધો. કર્મ સિદ્ધાંતને માનતો નથી એમ તે કહી દીધું. બધું જ ન્યાયયુક્ત થઈ રહ્યું છે. ઉઘરાણી ન પાકે, ચિત્તને ક્યાં મોકલશો? જ્ઞાની પાસે, વકીલ પાસે નહીં. વ્યવહાર દ્રષ્ટિ શું કહેશે કે પેલો અન્યાય કરે છે, ખોટું કરે છે, એના ઉપર કેસ ઠોકવો પડશે. આ વ્યવહાર. જગત દ્રષ્ટિ. વિતરાગ દ્રષ્ટિ શું કહેશે? તારા ભાગીને નહીં જતા, ઉપાશ્રય નહીં જતા, આશ્રમમાં નહીં જતા, તારા ચિત્તને જ્ઞાનીના વચનમાં જોડી દે. એટલે તને તરત ભૂતકાળ સાથે જોડાણ થશે, પેલો નિમિત્ત રૂપ લાગશે, તારો વર્તમાનની અપેક્ષાઓ એ જ તારા સ્વદોષ દેખાશે અને પેલો નિર્દોષ ભાસશે. હા, એક મોટો પ્રશ્ન તો રહી ગયો. આપણે નવો અકાઉન્ટ ખોલીએ છીએ કે જૂનું અકાઉન્ટ ક્લોઝ કરીએ છીએ? બહુ સ્પષ્ટ છે. તું કોઈનો નિમિત્ત બનતો હોય તો તું નવું અકાઉન્ટ ખોલે છે એમ સમજશે. બીજો કોઈ નિમિત્ત બનતો હોય તો તારો જૂનો અકાઉન્ટ ક્લોઝ થાય છે એમ સમજ. કે દર વખતે તમે પૈસા ના આપો તો કે એ જૂનો અકાઉન્ટ ક્લોઝ થાય છે. તારે આપવાના હોય તો તું કે તું નથી આપતો તો નવો અકાઉન્ટ ખોલે છે, અને પૈસા આવતા ના હોય તો મારો જૂનો અકાઉન્ટ ક્લોઝ થાય. તત્વ તો કેવલી ગમે. હકીકતમાં શું છે? એ કેવલીના જ્ઞાનમાં જે હોય તે જ સત્ય. પરંતુ સાધક સ્પિરિટ, આઈ એમ સેઇંગ, જ્ઞાન વધારજે અને જ્ઞાનને સમયસર હાજર રાખજે. આટલી જ તારી સાધના છે. ગઈકાલની વાત જ રિકેપ કરું. વિતરાગનો અનુયાયી છો ને
જે કંઈ પણ બને સહન કરી લેજે. રોંગ. આમાં ડોકું જો આમ કર્યું તો તત્વની સમજણ નથી. વિતરાગના માર્ગમાં સહન કરવાનું આવતું નથી, કારણ કે વિતરાગની આજ્ઞા છે સહન શક્તિ નહીં વધારતો, જ્ઞાન શક્તિ વધારે. જે જ્ઞાન શક્તિ વધારે છે એટલે કે જ્ઞાન હાજર થાય છે એને કે સહન શું મારે કરવાનું આવ્યું? મારે તો પૂર્વ કર્મના ફલ ભોગવવાનું આવું, બિચારા પહેલા નિમિત્ત બન્યા એમને સહન કરવાનું આવ્યું. એને મારા કર્મનું ફલ મને રાઈટ ટાઈમે મળે એ માટે કેટલી તસદી લેવી પડી. તો સહન કોને કર્યું? બધું ઉલટું ઉલટું થાય છે એવું લાગે છે. હા, when we are the tortured, Vitrag Nyaya, the spiritual logic says you are the torturer. You are the torturer, you are not the tortured. ખૂન કર્યું હોય સરકારની દ્રષ્ટિએ, જગતની દ્રષ્ટિએ એ અપરાધી છે. વિતરાગ ન્યાય એમ કે છે કે જ્યારે એને આ ખૂન કર્યાનું ફલ મળશે ત્યારે એ ગુનેગાર સિદ્ધ થશે જગત સામે. ત્યાં સુધી અત્યારના જે સ્થિતિ છે એ પૂર્વના પુણ્યના કારણે એટલે છટકી ગયો છે. આનું ફલ મળશે ત્યારે લોકોને લાગશે આ ગુનેગાર, પણ તને નથી લાગતું, કારણ કે તને પેલું ભૂલાઈ ગયું છે કે તે ખૂન કર્યું છે. 3 દિવસ પહેલાં ખૂન કર્યું છે, તું ભૂલી ગયો છે, અને આજે તને જેલ થાય તો કે મુજ નિર્દોષને જો કેવું કેવું લોકો કરે છે, કેટલું ટોર્ચર કરે છે. આ તારા જ કરેલા ફલ તું ભોગવે છે, ખાલી પેલી બચલી લિંક તારી છૂટી ગઈ છે, એટલે એટલામાં મિથ્યાત્વ ઘૂસી જાય છે અને દોષારોપણ બહાર થઈ જાય છે. બહુ ઉલટું સુલટું મેં કહી દીધું. આમ એકદમ આશ્ચર્યચકિત પ્રથમવાર જ્યારે જીવનમાં સાંભળતા હોય. કશાય શાંત કેવી રીતે કરશો? આ 4 કોર્નર્સ એટલે મેં સ્ક્વેર બનાવ્યા. સ્ક્વેર તમારા ઘરમાં તમારા ડેસ્ક પર બનાવી રાખજો, એટલે તમે ક્યારેય પણ સમગુણની બહાર નહીં જાઓ. એ દ્વારપાલને તો તમે રીઝાવી શક્યા, પ્લીઝ કરી શક્યા, એની કન્સેન્ટ મળી ગઈ, એની પરમિશન મળી ગઈ, હવે તમે મહેલમાં અંદર પ્રવેશી શકશો. એટલે જ્ઞાન સતત વધારતો રહેજે, હાજર રાખજે. પરંતુ સહન કરું છું, મારી સહન શક્તિ હવે વધી ગઈ, વર્ષોથી લોકો મને હેરાન કર્યા કરે, હવે મારી સહન શક્તિ વધી ગઈ. હા, મૂર્ખતા વધી છે, ચોક્કસ મૂર્ખતા. વિતરાગનો અનુયાયી સહન શબ્દ જ બોલશે નહીં, સહન શક્તિની વાત તો પછી. એને માત્ર જ્ઞાન શક્તિ વધારી અને પોતાની આત્માની શુદ્ધિ કરવી છે. એકદમ સ્પષ્ટ છે. એટલે જે વ્યવહારમાં કહેવાય કે આની સહન શક્તિ બહુ સારી છે, આટલું લોકો એને દુઃખ આપે છે તો બી કેવા શાંત રહે છે, એ જ તારું અપમાન છે. તારા ગુણગ્રામ નથી, તારું અપમાન છે. પણ એનું જ્ઞાન કેવું શુદ્ધ છે અને કેવું હાજર રહે છે કે એને લાગતું જ નથી કે કોઈક એને કંઈક કરે છે. આ વિતરાગનો અનુયાયી છે. તો આ રીતે પહેલું દ્વાર કેટલું મહત્વનું છે અને એનો ઉપાય પણ તમને કઈ રીતે એ દ્વારપાલને રીઝાવો, ખુશ કરો કે જેથી તમને ગેટવેમાંથી પાસ થવા મળે એન્ડ યુ કેન રીચ ધ પેલેસ ઓફ મોક્ષ, ઓફ સેલ્ફ રિયલાઇઝેશન, bliss of and experience the bliss of liberation or bliss of self realization. So self realization is not something very dry, it means liberation. Self realization means liberation. Atma Gnan means Jivan Mukta. So when you say liberation, you feel કે ચલો કંઈ કામ થયું, સેલ્ફ હતું તે જ રિયલાઇઝ કર્યું, એમાં શું થયું? એટલે સેલ્ફ રિયલાઇઝેશન ઇઝ ઇક્વલ ટુ મોક્ષ સુખ, જીવન મુક્તિનો સુખ, જીવન મુક્તિની શાંતિ.